હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે અને હું છું પલક. હોળી આવી રહી છે અને બધાનો હોળી માટેનો ઉત્સાહ કંઈક અલગ જ છે. અને આજે આપણા રસોડે બહુ જ ખાસ વ્યક્તિ એક બહુ જ સરસ વસ્તુ શીખવાના છે. આવો એમને બોલાવી લઈએ. કેમ છો બા? મજામાં. ગુજરાતી રસોડુમાં તમારું સ્વાગત છે. આજે આપણી સાથે સુભદ્રા બા છે, જે આપણને એકદમ ટ્રેડિશનલ વાનગી બનાવતા શીખવવાના છે, જેને હોળીમાં ખાસ ખવાતી હોય છે. બા, આજે તમે શું લઈને આવ્યા છો? અમે માલપુઆ. અરે વાહ! એટલે હોળીમાં ખાસ બનતા એવા માલપુઆ આજે આપણા રસોડે બનવાના છે. તો એના માટે કઈ કઈ વસ્તુઓ જોઈશે બા? ગોળ, પાણી અને લોટ, વરિયાળી, મરી. આમાં આપણે ઘઉંનો લોટ લેવાનો છે? હા, ઝીણો. ઓકે, તો આપણે માલપુઆ બનાવવાના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લીધા. હવે બનાવવાની શરૂઆત કરીશું. હા, શરૂ. આ 1 કપ ગોળ નાખ્યો. હવે 1 કપ પાણી. એટલે જેટલું ગોળ હોય એટલું પાણી ઓગળી જાય. આમાં આપણે અત્યારે સફેદ ગોળ લીધો છે બા. આની જગ્યાએ પેલો દેશી ગોળ હોય લેવાય? એ લેવાય, ચાલે. દેશી ગોળે વપરાય, ખોડે વપરાય અને આ ગોળે વપરાય. આપણે પાણીમાં બરાબર ઓગાળી દેવાનું છે ગોળ અત્યારે. હા, પાણીમાં ગોળ ઓગાળી પછી એક લોટ નાખી દેવાનો છે. બસ, ગોળ ને પાણી એક થઈ ગયું. હવે 1 કપ લોટ. આપણે ઘઉંનો રોટલીનો લોટ હોય છે. હા, ઝીણો. હવે આને હલાવીને એક કચ કરી નાખવાનો. થઈ ગયું. ના મરી નાખવાની. પછી વરિયાળી. 8 થી 10 નંગ મરી લીધા છે અને 1-2 ટીસ્પૂન જેટલી આપણે વરિયાળી. બસ, હવે આને 1 કલાક પલળવા દેવાનું. ઓકે. પછી ઘી કઢાઈ મૂકી તરી કાઢવાનું. 1 કલાકથી શીરું પલાળ્યું હતું, તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે ઘી ગરમ કરશું અને પછી શીરું નાખશું. બરાબર? ચલો, આપણે હવે ઘી ગરમ થઈ ગયું છે તો શીરું વેડીએ એટલે માલપુઓ તૈયાર. બા, માલપુઆ બનાવવા હોય એમાં આવી જ આપણે તવી સસરી જ જોઈએ. એટલે એ ઉડું હોય તો આમ જાડો થઈ જાય. અને આપણે એને ધીમા તાપે તળવાના છે. ધીમા તાપે તળવાના. એટલે એક પૂડો આટલો નાનો બને એટલે 1 ચમચા જેટલું ખીરું જાય. આપણે આ ખીરું રાખવું હોય તો રાખી શકાય કે પછી એને તરત આપણે વાપરી દેવું પડે? ના, રખાય. ફ્રીજમાં મૂકો ને તો ચાલે. અને જ્યારે આપણે ફેરવીએ ત્યારે બહુ ધ્યાનથી ફેરવવું પડે, હે ને બા? એટલે પેલું જુદું ના પડી જાય. આપણે આને જાડું શીરું રાખો તો જાડા પણ થાય.
પાતળું હોય તો કડક થાય, જાડું હોય તો થોડાક પોચા થાય. પોચા ને જાડા થાય. પલક આપણે પુલા માલપુઆ તૈયાર છે. હવે પીસી દઈએ. બા, તમે અમારા ગુજરાતી રસોડુના રસોડે આવીને સરસ મજાના હોળી સ્પેશિયલ માલપુઆ શીખવ્યા એ બદલ ગુજરાતી રસોડું તરફથી તમને આગ્યા. થેન્ક યુ. અને હવે હોળી છે તો હોળીની તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ. જો તમે તમારી રેસિપી અમારા ગુજરાતી રસોડુના રસોડે બનાવવા ઈચ્છો છો તો અત્યારે જ તમારી રેસિપી અને તેના ફોટા અમને અમારા WhatsApp નંબર 8238234001 પર મોકલી આપો, અથવા તમે તમારી રેસિપી અમને ઈમેલ પણ કરી શકો છો. અમારું ઈમેલ આઈડી છે recipe@gujaratiRasodu.com.